દિવસે જતી અને સતી પોતાનો ધરમ ભૂલી પાપમાં પગલું ભરશે લાલચમાં લપટાશે તે દી ધરતી રસા તાળ જશે મચ્છુંદરી આજે હું તારો ધૂણો અભરાવવા માટે આવ્યો છું ઓળખી લે તું તું તો ભૂત ભવિષ્ય વર્તમાન ત્રણે કાળને જાણનારી છો ને ઓળખી લીધો આવ્યો છે એમ જ પાછો વળી જા પાછો વળી જાઉ અરે આજે તો તારી જટા ઝાલી અને તે લઈ જવા માટે આવ્યો છું જોગણી મારી દંત સુળવાળી દેવીના ધૂણામાં તને નગ્ન કરી અને તારો ભોગ ધરાવો છે ભાવીએ તને ભાન ભૂલાવ્યું છે નહીં તો તું આ માર્ગે પગલું ન માંડત જતો રે બેટા મારા મોયથી અમૃતને બદલે આગ વરસતો શ્રાપ નીકળે એ પહેલા અહીંથી પાછો વળી જા બીક બતાવે છે જોગણી બીક નહીં બેટા માં છોરુને સમજાવે છે અનર સર્જાય એ પહેલા પગલું પાછું ભરી જા જાણે છે ને આ તો જોગણનો ધૂણો એમાં હાથ નાખવાથી ધગધગતા અંગારા સિવાય તારા હાથમાં બીજું કઈ જ નહીં આવે એ આગ સાથે તો હું આજે રમવા આવ્યો છું મચુંદરી અરે તારામાં જો દૈવત હોય તો તું મને શ્રાપ દે કા તો તું મારે શરણે થા શરણ તો મને નવ નાખું અને તને શ્રાપ આપું તો મારું સાધુ પણ ઉલાજે હજે કહું છું માની જા આ જોગણની જટા એટલે તો શેષ નાગ એને છંછેડવી રહેવા દે એનું પરિણામ પરિણામ ની મને પરવા નથી જોઈ લે જોઈ લે જોગણી તું જોઈ લે આજે આજે હું તારો ધૂણો અભડાવીશ અને તારે માથે લોહીના છાંટણા છાંટીશ હા જય કલસિંગી દેવી જય મુછાળી દેવીનો જય અલાક નિરંજન અલાક નિરંજન અલાક નિરંજન છટકી ગઈ હે ધરતીમાં ફરીથી મને આજ ધરતીના ખોળે જન્મ આપજો મોજડી લઈ જાજો ભીખ માંડા તને બાપુ મોજડી જોવા દેવી મોજડી રૂપ રૂપના અંબાર દેવી મોજડી અરે મોતિયું થીએ મોંઘી મોજડી બાપુ પધારો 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 ખમ્મા બાપુને કરોડ દિવાળી તમારું રાજ તપે વાહ મોજડી તારા આવડા રૂપ આ તો મોરી છે કે રૂપની ચઢતી મશાલ નાનજી અંદર આ મોજડી મહેલમાં લાવો ધીરજ ધરો બાપુ ઉતાવળા થઈને તો ફજે તો થાય આ મોજડી એક દિવસ તમારા પગમાં જશે ધીરજ ધરો આવો મારા લાડકડા ભાભી તમે તો બહુ વાટ જોવડાવી મારો ભૈલો તો ક્યારનો તમારા પિયરના માર્ગે વાટ જોઈને બેઠો છે નણંદબા હવે આ રાજગઢને આંગણે કંકુ પગલા પાડો ચલો બાપુ ખાંડુ પરણીને આવી ગયું હવે ચોથો ફેરો ફરી લ્યો એટલે નવે ખંડમાં આપના નામનો ડંકો વાગી જાય દાળ લ્યા સકપણની સુંદરી કોણ લાવ્યું તારા સાસરિયા વાળા લાવ્યા સકપણની ચુંદડી પાછી મોકલી દો કાકા દાણલ દીકરી રુદિયાનો રાજીપો ના પાડે છે કાકા રુદિયાના રાજીપાએ તો અલગની ભક્તિ થાય બેટા પણ જગતના વ્યવહારની વાટે મન મારીને હાલવું પડે છે
ઓઢી લે આ સગપણની ચુંદડી. સસરિયાની ચુંદડી ઓઢી ઘૂંઘટ કાઢીને ઘર સંસાર માંડતા મને નહીં આવડે કાકા. આટલી વાતમાં સમજી જાજો. પણ બેટા, દીકરી તો સાસરે જ શોભે. એ કહેવા કહેનારને કહી દો કાકા કે કોક એવી દીકરી હોય જે પિયરને આંગણે જાય ખૂબ પૂરું કરે. તે તો મને જવાબ આપી દીધો બેટા, પણ આ નાતના આગેવાનોને મારે શું જવાબ આપવો? એમને જવાબ હું આપું છું કાકા. નાત એટલે તો ભગવાન, પંચ એટલે તો પરમેશ્વર. હું પરમેશ્વરને ભગવાનને પૂછું છું કે માવતરની મરજા જાળવીને જીવવાની જેને ઈચ્છા હોય એવી દીકરીને પરાણે પરણાવાય ખરી. પણ દાણન, તું તો દીકરી, અજવાળી તો એ રાત, કોને ખબર છે કાલે સવારે તો કાલની વાત તો અલગ ધણીના હાથમાં. પણ આજે તો મારો એક જ જવાબ છે, અંગ માથે સપન ઓઢનો હું નહીં છોડું. સકપણની ચુંદડી જેને આંગણેથી અપમાન થઈને પાછી આવી છે માં, એ દાળલને હું એક બી આ ચુંદડી ના ઉઢાડું તો તારા પેટનો નહીં. આ આંગણે વહુ થઈને આવશે તો દાળલ જ, બીજું કોઈ જ નહીં. અરે ક્યાં મરી ગયો? હાજર છું બાપુ, હાજર છું. ઘણી ખમાનદાતા ને ખમ્માને છોડ, દાડલ ક્યાં છે? આ રાવત ત્રણસી ને એના રૂપ જોવા છે, રૂપ. અને જો સાંભળ કે બાપુ, હે બાવડે વાત જુએ છે. એનો આવે છે, આવે છે, જા જો. હા ગઈ ગઈ ગઈ. હા, મારે દાડલ ના રૂપ અને જોબન જોવા છે, જોબન. સમજી ગયો સમજી ગયો. ઘણી ખમા ઘણી ખમા બાપુ. આજનું જાગરણ મેં દાડલ માટે કર્યું છે, દાડલ દેખાડ મને. અંદાતા, આજની રાત જાળવી જાઓ, સવારનો સૂરજ ઉગશે ને એટલે દાડલ દેખાડીશ. તો જાઓ, જઈને સૂરજ ને કહી દો આજે વહેલો ઉગે, રાવત રણસી નો હુકમ છે. કહી દઉં અંદાતા, હમણાં જ કહી દઉં, વેલો ઉગે એમાં શું છે, હમણાં જ કહી દઉં. કહી દો દાડલ. આ રાજગઢ આટલો બધો સુનકાર કા લાગે છે કે નહીં? કોઈ રૈયત ની ફરિયાદ સાંભળનાર? અરે હું મારી બહેન ની લૂંટાયેલી આબરૂ ની ફરિયાદ લઈને આવ્યો છું, છે કોઈ? રાવત રણસી. હાંજી. ઘણી ખમાનદાતા, આ રંગમાં ભંગ પડવા કોણ આવ્યું? આ તે મારી હાળી પ્રજા છે, તાણે કટાણે ફરિયાદ લઈને હાલી આવે. જા જા જોજો. હા જોઉં છું બાપુ. આહ,
હવે અત્યારે બાપુને મેળે જવાનું મુહૂર્ત છે તો મરદું લઈને આપ સુકન ક્યાં કરાવો જાણે બાપનો રાજગઢ એમ હાલાવો પ્રજાના પાલક બહાર આવીને જુઓ તો ખરા પ્રજાની દીકરીનો આ લોહી ભીનો પાલવ મહારાજ જેને માયને બેહાડવાના કોણ હતા એનું મરદું લઈને આવ્યો છું જાઓ લઈ જાઓ શબને છગાવી દો જેને પોતાને ઈજ્જત થતો તો ન આવડે એને જીવવાનો કોઈ અધિકાર નથી કોઈ અધિકાર નથી કોઈ અધિકાર નથી અરે કહો મારા કેફ અને દારૂની પ્યાલીના નશામાંથી જરા જાગીને જો રાજન રૈયતની દીકરીનો લોહી ભીનો આ પાલવ આ લોહી તમારી પાસે ન્યાય માગે છે રાજન એટલે જેણે તારી બેનની આપરૂ લીધી એને બાપુ ગોતવા નીકળે એમ હું તને નથી પૂછતો રાજની એટ ખાનારા હું તો પૂછું છું રૈયતના રખેવાળને મારા અહીંયા માથે મારી બેનની ચિતાની આગ સળગી રહી છે રાજન મને ન્યાય જોઈએ ન્યાય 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 એ સિવાય બીજી વાત નહીં અરે હું રાજા છું રૈયતનો ગુલામ નથી મારે પણ મારી મસ્તી હોય મોજ હોય હવે બાપુને મેળે જવાનું મુહૂર્ત વીતી જાય હાલો હાલો બાપુ એ તો નવરો પ્રજાના આસુરામાંથી પગ મૂકીને રાજાને મેળો માલવા જવું છે ચારણ હા બાપ એના વિના રાજા ને રજપૂત ને કડવા વેણ કોણ કે તો ઘણા રાજા ને રજપૂત છે એમને કડવા વેણ કેજો કડવા વેણ સાંભળવાની મને આદત નથી જો આશીર્વાદ અને ઓવારણા લેવા હોય તો તમને અહીંયા આવતા કોઈ નહીં રોકે અને ઉપદેશ આપવો હોય તો આ રાજગઢના દરવાજા તમારા માટે બંધ છે તો તું એ સાંભળી લે રાવત રણસિંહ હું એ ચારણ નું છોરું જીવીશ ત્યાં લગી આ રાજગઢમાં પગ નહીં મૂકું તો તું એ સાંભળી લે રાજા હવે કે મારી ઇજ્જત નું રખવાડું અમે કરી લઈશું ને એટલું યાદ રાખજે કે રાજા થી રૈયત નથી પણ રૈયત થી રાજા છે બળે ઉને દિવસે દીરા થઈ મને રાખડી કોણ બાંધશે ભાઈ કહીને હેત થી ઓરડા છોડ લેશે તારા માંડવી જવું તો લોમવાના મારા ઓરતા અધૂરા રહ્યા બે ખાધું બે તારી ચિતા તો કાળ કાઢી થઈ જશે પણ મારા અંતરમાં લાગેલી આ વેરની આગ ત્યાં સુધી હું તારા મોતનો બદલો નહીં લઉં સદાય પડબડતી રહેશે બળબડતી રહેશે બહેન રાવત રણસિંહ સોગંદ છે મને મારી બહેનની સળગતી ચિતાના સોગંદ છે મચ્છુના વહેતા પાણીના આજથી હું તને નિરાતે છત્તર પલંગ પર પોડવા નહીં દઉં સુખે રાજ કરવા નહીં દઉં સુખે રાજ નહીં કરવા દઉં નહીં વાહ કેતવી ઉપરથી રજપૂતાણીને મન કોઈ વાત વસમી નથી હોતી બોલ બા રાજાનું ખરું સ્વરૂપ તમે મેળામાં જોઈ લીધું કયો તો સવારે વેલણું જોડાવું પાછા પિયર જઈએ પિયર રિસામણીને રજપૂતાણી જાય ના રામભાઈ ના હવે તો આ રાજગઢના આંગણે જ મારી નનામી બંધાય હોય નણંદબા રજપૂતાણી એ તો જીવતરના ઝેર હાથે મોડે જ પીવા રહ્યા બાપુ ખેમડિયાને શોધવા ચારે બાજુ ઘોડેસવારો મોકલી દીધા હું ખેમડાના નહીં દળલના સમાચાર જાણવા માંગુ છું ક્યાં છે દળલ અરે એના વગર આ પૂનમની અજવાળી રાત મને કાઈ નાગણ જેવી લાગે છે રંગમહેલની આ દીપ માન આટલા અજવાળામાં મારી આંખો અંધકારમાં ઘેરાણી છે રાજન જગદંબાની જોત લઈને આવી છું પ્રણામ કરો આંખના અંધારે દૂર થશે અત્યારે મને જોતની નહીં રૂપ અને જોબનના વીજળીના ઝબકારની જરૂર છે અને જે તમારી પાસે નથી રાજન એક તો હું દાડલની વિરહની આગમાં સળગી રહ્યો છું એમાં તમારા ઉપદેશનું ઘી હોમવા આવ્યા છો સ્વામીનાથ હું તો આવી છું પતિની પીડામાં ભાગ પડાવવા પરણીને આવ્યા છો અધિકારે તમે આ રાજગઢના રાણી છો એમાં સંતોષ માનો અને છતાંય તમારું મન ન માનતું હોય તો તમારા પિયર પાછા જાઓ રાજન અગ્નિની સાક્ષીએ નારી એક વખત જેના હાથમાં હાથ સોંપે છે એનો સપનામાં એ સંગાત નથી છોડતી
ને હું તો તમારી અર્ધાંગીની થઈને આવી છું પણ ત્યાં તો મારા આ અર્ધા અંગને વાસનાનો રોગ લાગી ગયો આથી મોટો અનર્થ કયો હોય રાજન અરે દાળલ તો પ્રજાની દીકરી ગાય કહેવાય ને એના માથે તમારી મેલી નજર મંડાણી રામભાઈ રાજા દાળલના રૂપમાં આટલા પાગલ થયા છે ઈ દાળલ છે કેવી મારે એને જોવી છે બા એને જોવા માટે તો આપણે છુપાવેશે જવું પડે તમે તો રાજરાણી છો ભલે આપણે છુપાવેશે જશું એ ખીમણીયાનો ગા ગણો તારી ગીસ્તો અરે કોઈ છે કોણ કોણ છે ભાઈ જારી બાપા આશરો જોઈએ છે કોણ છો ભાઈ તમે મુસાફર વટે માર્ગ આશરો જોઈએ છે અરે આશરો તો ભોળાનાથનો ભાઈ પણ મારી પાછળ રાજની વાર પડી છે અરે આ તો રાજાને રાજાનું આંગણું ભાઈ તમે અંદર જાઓ હું ઘોડો બાંધું છું હ આવો ભાઈ ઓરડામાં છુપાઈ જાઓ પણ હું તો આશરો આપ્યા પછી આશરે કોણ આવ્યું છે એની ઓળખ ના મંગાઈ ભાઈ આવો ભાઈ ઓરડામાં છુપાઈ જાઓ અરે કોણ છે મંદિરમાં મંદિરમાં બિરાજે છે નાથનો નાથ ભોળો નાથ પૂજારી કોણ છે હું છું અહીં અમારો ચોર છુપાયો છે આ તો મહાદેવનું મંદિર અહીં તો ચોર અને સાવકાર સૌ કોઈ આવે આવો જોઈ લો આજ તરફ તો આવ્યો હતો અહીંયા નથી ચાલો આગળ બેન તે આજે મારો જીવ બચાવ્યો છે તારે જે જોઈએ તે માગી લે મારા બીરા બેનને મન ભાઈના પ્રાણ કરતા વાલી કોઈ ચીજ ના હોય અને છતાંય કંઈ આપવું જ હોય તો એટલું જરૂર કરજે તારી આ બેનના લગ્નમાં જવતલ હુંમાં જરૂર આવજે એને ભાઈ નથી પૂજારી બાપા એને ભાઈ નથી મારે બેન નથી શંભુની સાથે હું આપને વચન આપું છું કે બેનીના લગ્નના માંડવડે જવતલ હોમવા ભાઈ બનીને હું જરૂર આવીશ અને રંગે ચંગે કર્યાવર કરીશ હેમણાએ રાજના ઉભા મોલને આગ લગાડી બાપુ બાપુ ખીમળિયાએ પલળીને આવતી જાનને લૂંટી મોળ બંધા વરરાજાના બાથા વધેર્યા ઓ ખેમડો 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 જોજો હો જીવા ઘા ખાલી ન જાય એક વાર ચુંદડી ઓઢાડી દે એટલે નાથ બેડી અને દાળ તારી જોજો તો ખરો આંખના પલકારા મને ચુંદડી ઓઢાડી દઈશ બા પેલી જાય ઈ દાળ દાળલ આ છે જીવાના સકપણની ચુંદડી
મંદિરે જતી સ્ત્રીની આબરૂ પર હાથ નાખવા આવ્યો, તારીની ઇજ્જત પર હાથ નાખનારને ખેમડીઓ પાલે પરોવે છે. હજી તું મને ઓળખતો નથી. કોણ છો? હથિયાર વડે જગતને જીતું. હથિયાર વડે જગતને જીતું. શું નામ તમારું? દાડલ દે. તમારી એક બહેનની લૂંટાયેલી લાશનો બદલો વાળવા બારવટીઓ આત્રીઓ પેટ ખાતર રાજની ચાકરી કરનાર સૈનિકોનો સંહાર કર્યો. મારી બહેનની સળગતી ચિતા સામે ઉભા રહીને મેં પ્રતિજ્ઞા કરી છે. આ ઢેરડી નગરના રાજાને હું સુખે સુવા નહીં દઉં. યા કહી દે તારા રાજાને. એથી તમારા વેરને આગ ઓલવાશે એમ માનો છો? અરે ઉલટાની આ તમારા આતમનો અજંપો જગાડશે. વેરને ભૂલી જાઓ ખેમડા. વેરને ભૂલી જાઓ તો સ્વર્ગમાં પણ મારી બહેનના આત્માને શાંતિ ન મળે. નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે કોઈ દિવસ નજરો માંડીને જોજો. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. દાડલ દે. તલવારના ઘાયે જો આત્મનો અજંપો મટતો હોત તો કોઈ ધરમ મંદિરે માથું ન નમાવત. માથું નમાવવું એ તો કાયરનું કામ છે. એક વાર આંખ નીચે અંતરનું તળિયું તપાસીજો. નેણલે નીંદર હરામ થઈ ગઈ છે દાડલ. મેં તો આંખમાં આંજો છે વેરનો લાલ ગુલાલ. એક વાર હથિયાર મૂકી અલખનું નામ લઈ નિરાંતે નિંદર કરી જુઓ, તમને તમારો માયલો જવાબ આપશે. રામભાઈ, આના ગુણની તો પૂજા થાય, પણ મહારાજને કોણ સમજાવે કે આવા રૂપના શિકારી નહીં પૂજારી થવાય. અંતર મારું, જંતર મારું, બાયડીને આંખ મારું. આ મંત્રેલો દોરો જો બાપુને બાંધું તો બાયડી પાગલ થઈને ધોળતી આવે. મહારાજ ભોયા બૈરીની મશ્કરી કરે છે? અરે મહાણમાં જઈને તારી માને હાથ કર એટલે તારી પાછળ હાઈલી આવે, સમજો? મારી બેટી વડારણે દમ મારતી ગઈ. સરદાર ઝટ ઘોડા પલાડો, લગ્નની જાન જઈ રહી છે. જાનડીમાંથી શેર શેરને ઘરેણા છે. સરદાર સરદાર નગરસેવક સંઘ લઈને જઈ રહ્યા છે. સરદાર રાવત રણશીની બેન પરણીને સાસરે જઈ રહી છે. રાવત રણશીની બેન એ અધર્મી રાજાની બેન, મારા દુશ્મનની બેન પરણીને સાસરે જાય છે. સાથીઓ ઘોડા પલાણો. રાવત રણસિંહના બેન, આજની રાત આ ખીમડાની મહેમાનગતિ માણવા ખંડેરમાં પધારો. ભાઈ, બહેન તો તારે રાજા હારે, રાજ હારે, હું તો એની બહેન. બહેન ખરે, પણ મારા દુશ્મનની, નરાધમ રાજા રાવત રણસિંહની. આજ તારા અંગ પરની ઓઢણી ખેંચી મારી બહેનની લૂંટાયેલી લાજનો બદલો લઈશ. નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે સો દિવસ નજરું માંડીને જોજો. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. વેરને ભૂલી જાઓ ખેમડા. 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 એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. બેન, દાડલ દે, આજથી આ તલવાર તમારા શરણે. તલવાર મ્યાન કરે વેરનો વંટોળ ન સમે ખેમડા. ભીતરની ભટ્ટીની આગમાં એને જલાવી એની ભસ્મ કપાળે લગાડ્યા પછી જ અલગને આરા થાય, ભજન ને ભક્તિ થાય. એ મારકથી અજાણી છું, પણ તમે હાથ જાલશો તો ડગલા દેતો હાલ્યો આવીશ.
બોલવું સહેલું છે, તલવારના ઝાટકા જેનું જીવતર બની ગયું હોય, વેરની હોળીની અગાનને અજવાળે જેણે રાતો વિતાવી હોય, એને આ તુલસી અને જોશના અજવાળે જમ વળશે ખરો ખેમડા? કસોટી કરી જ સોનું જાણીને સત્સંગ કર્યા પછી કેટલીક વખત કથિરને કાચના કટકા જ હાથ આવે છે. એવું થાય તેથી આ તરવારથી મારું મસ્તક ઉતારી લેજો દાડલ દે. તમારી સામે જેને માથું ઉચક્યું છે એ ખેમડાનું માથું ઉતારી લેવાનો આજે મોકો આવે છે બાપુ. તો જાઓ એ ખેમડાને જીવતું કે મરેલો હાજર કરો. પાટનો ધણી તમને કોટવાડનું બિરુદ આપે છે. આજથી તમે ખેમડીયા કોટવાડ. જય દાડલ દે. ખેમડાને હાજર કર, નહીતર તારા ખોડાને આગ લગાડી દઈશું. ખેમડા ના મરની જેમ ઘરમાં શું છુપાઈને બેઠો છે બહાર આવ, તારી મૂછનું પાણી માપી લઈએ. પાણી ઉતારવા આવ્યા છે અને એ ખેમડાની મૂછનું એવા સમયે જયારે મારા કપાળ પર અલખની બહુ તિલક છે, મારા હાથ તુલસીની માળાના બંધનમાં બંધાયેલા છે ત્યારે. કોટવાડ, ભક્તિને માર્ગે હાલવું હોય તો ક્રોધને મારો. દાડલ દે, આ મગતરાઓ મેણા મારે અને ખેમડીઓ સાંભળી એનું જ નામ શું ભક્તિ? હા કોટવાડ, જેસલ જાડેજા જેવો કાળ મીંડ બારવટીઓ જે દિવસે સતી તોરલના લુગડા ધોવા નદીએ હાલ્યો હતો તે દિવસે એને માથે મેણાનો મેહ વર્ષ્યો હતો. અને આ તો હજી શરૂઆત છે. સિપાઈઓ, ખેમડાને હાથ પગમાં બેડીઓ પહેરાવો. શું બોલ્યો? આમાં કોણ છે ઓ મરદ જેની મૂછે લીંબુ લટકે છે? ઉતરો હેઠા ઘોડા પરથી, આવો ખેમડીઓ. વાલકણી, તારી ભક્તિ ને મારા કસોટી કર્યા પછી ભગત ને પગલા માંડવા દે. અરે માયના લાલ, જેની મારા હાથમાં તરવાર હતી, મારા હાથ લોહી થી લાલ બંબોળ હતા, આંખો માંથી વેર નો અગ્નિ ભભૂકતો હતો, તેદી આવું હતું ને મને બેડીઓ પહેરાવવા માટે. દાડલ દે, એક બે પળ માટે મને રજા આપો તો ખાંડા ના ખેલ ખેલી લઉં. મારી મૂછ અને મર્દાનગી નું પાણી બતાડી આપું આ માય કાંગલાઓ ને. કથિર અને કાચના કટકાચ ને ગાંઠે બાંધા. નહી દાડલ દે, નહી. તમે કથિર અને કાચના કટકા ગાંઠે નથી બાંધ્યા. લેવ પહેરાવી દો બેડીઓ, ફાંસીને માચડે ચડાવો કે શૂળીએ. ખેવડીઓ તૈયાર છે. દાડલદે, જય અલગ, જય અલગ થાય. ભક્તાણી, ખેમડાની પ્રીતના બાણ ક્યાંથી વાગ્યા? ઈ વંઠેલને ઘરમાં ઘાલી ગળે કઈ કંઠી બાંધી? કઈ કંઠી બાંધી એ તો હું, ખેમડો અને અલગ ધણી જાણીએ છીએ. અરે અલગ ધણી નહીં, આખો મલક જાણે છે. ઢોળીઓ ઢાળી આ જુવાની અને જોબનની ચોપાટ માંડી બેવને સોખે રમવું તું કા? અને ઈ હાટું નાતમાં મારી સકપણની ચુંદડીનો ઘા કર્યો તો? અરે વીરા ભગત, જવાન દીકરી એટલે સાપનો બારો, અને એમાં તમારી દાડલ એટલે શું કહું? કોક દી નાક કપાવશે નાક, એને કોકના નામની ચુંદડી ઓઢાડી દો. ચુંદડી ઓઢાડી દો, ચુંદડી ઓઢાડી દો. સાંભળો ભાઈઓ, આને અલખની માનો તો અલખની, ખેમડાની માનો તો ખેમડાની, ભેખની ભગવી ચાદર ગણો તો ભગવી ચાદર,
जगत ने जे केवू होय ते कहे आज थी आ ओढ़णी मैं ओढ़ी बापू दाणल दे खिमड़िया नी ओढ़णी ओढ़ी दाणल ते जेना नाम नी ओढ़णी ओढ़ी एनो खत्म करी नाखीश एनो मस्तक उतारी लईश उतारी लो आ मस्तक राजन पण ए पहला एक विनंती छे मारू मस्तक दाणल देना चरणों में मुकीने ने कहजो के खिमड़िया कोटवाल नो आ पूजापो दाणल साथे तारे शो संबंध कयो सगपण संबंध आत्मा ने परमात्मा नो अने सगपण गुरु शिष्य नो दाणल ने तारी गुरु एमा नवाई जेवु शू छे आ जगत में नाव अने नारी सदाय पुरुष ने तारती जावी छे तोरले त्रण नर तारिया सासतियो अने सधीर जेसल जगनो चोरटो अने पड़वा कीधो पीर बापू खमैया करो आने कारावासनी चार दीवालो मा न मारी न खाय आने तो जाहिर मा दाणल नी नजर सामे सजा थवी जोईए जाओ ढंढेरो पिटाओ काले खीमड़ा बारवटिया ने जाहिर मा जीव तो चढ़ी दे आमा आवशे સાંભળો સાંભળો ઢેલી નગર ના નગરજનો આજે અને અત્યારે બાર રોટિયા ખેમણા ને જીવતો જાહેર માં ચણી લેવામાં આવશે એટલે આ કોઈ આના મોઢા થી માફ તો ઉડાડો રાજન આવો તારો ન્યાય એક જીવતા માણસ ને ચણી દેવાથી જોગ માયા રાજી નહીં રહે મારી પ્રજાના મીઠળ બંદા વરરાજાના માથા વધેરા છે આઈ પીછિયાળી પરણે તના પાને પે ફગાવ્યા છે ખેમડિયા પર ખોટું આલ નો ચડાવ રાજન ઈ તો આવ્યો હતો રાજગઢ ને આંગણે એની બેન ની લૂંટાયેલી લાશ તો ન્યાય માંગવા પણ તમે જેને અન્યાય કરીને હાથમાં હથિયાર ઉપડાવ્યા પાણી ભરતી પરિહારીઓના ખેમડાએ ચીર ખેંચ્યા છે આઈ ખેમડિયો અને દીકરીઓના ચીર ખીચે રાજન ખેમડિયા ની ખાનદાની ની વાત જાણવી હોય તો પૂછી જોજે તારી બેન ને વગડામાં વેલડું લૂંટવાને બદલે બેન કઈ કાપડામાં સોનાનું કડું આપનારા ખેમડિયો હતો અત્યારે હું ન્યાય અન્યાય તોલવા નથી ઉભો આઈ ખેમડાને જીવતો ચણી દેવો એ પ્રજાનો ન્યાય છે ચણી દો એને મારી દીકરીના લગ્નમાં જવતલ હોમી કર્યાવર કરી તારો એ કોલ પૂરો કર ભાઈ તમારો કોલ અલગ ઘણી પૂરો કરશે હાલો પૂજારી બાપા કોટવાડ નો કોલ પૂરો કરવા હું તમારી સાથે આવું છું કેમેરા વતી કર્યા વર્ણી આપી છે મારા ભાઈની રક્ષા કરજો ગુનેગારને સોંપી દો ક્યાં છે દાણલ ને ખેમડો
હું તો સમજી કે રાજા પાપ કરીને પસ્તાણો છે અને માફી માંગવા આવ્યો છે. માફી તો ગુનેગારોએ માંગવાની હોય. ક્યાં છે દાડલ અને ખેમડો? દાડલ અને ખેમડો મારે આશરે આવ્યા છે રાજન, અને આશરાનો ધર્મ તો માથા સાટેનો હોય. તો ભલે આજે દેશમાં માથાની હોય ખડકાય, ઈ લોહીને હું ફાગણના કેસુડાનો રંગ સમજી દાડલ હારે હોયના ફાગ ખેલી. રાવત, તારી આંખમાં વાસનાની આંધી ઉમટી છે. મારું માન અને પાછો વળી જા. મારા જીવતા જો તું દાડલ ની ચુડીને હાથ લગાડે તો મેં ઓઢેલી આ જોગ માયાની લોમડી લાજ. રાવત, મોટી વાર માટીના રૂપ રંગ નો આટલો મો, રાજમહેલ ના ઝુમ્મર ના અજવાળા ઓછા પડે કે અલખ ની ઝૂંપડી ની જ્યોતિ આશા કરવાની? તું ઝૂંપડી ની જ્યોત નથી, તને મળે રૂપ અને જોબન ની જળહતી મશાલ છે. તને મારા બાહુપાસ માં લઈ મારી છાતી ચાપ્યા વગર મારા જોવાય. ઓ કામા પુરુષ, તું તો અલખ ના નામ ની જોખણ, કે જોખણ ના ધૂણા માં નાખવાથી ધગધગતા અંગારા સિવાય તારે હાથ નહીં. દાલ આઈ છેલ્લી વાર ચેતવણી આપું છું, શરણે થાવ છો કે નેસ્ત તોપ ના ગુણે સોજાવી. રાવત, સતી ની ચુંદરી અને શૂરવીર ની તલવાર એ બે ચીવતા હોય ત્યાં લગી કોઈને હાથ ન આવે. જા રાવત જા, ગઢ ને કાંગરે તોપ તારી વાટ જુએ છે. જા સૈનિકો, તોપ ના ગુણા વરસાવો. જાઓ કી લગન જો રામ નામ ની લાગી હોત તો કાયા નું કલ્યાણ થઈ જત. હું ભગત રો કે ભિખારી નથી કે હાથમાં એક તારો ને ભિક્ષા પાત્ર લઈ રામ નામ રટું. હું તો છું રાજા, રાજા ને જોઈએ સુંદરી શરાબ સિંહાસન અને સત્તા. દાળલ દે સુંદરી નથી રાજન, એ તો સાધ્વી છે ને સંતો ને ભક્તો સત્તા થી વશ નથી થતા રાજન. મારે તો જોઈએ છે દાળલ દાળલ. એક દિવસ રાવણ રાણી મંદોદરી પાસે સીતા સીતા ની આવી કિસ્સો પાડતો હશે ને રાજન. સાધુ સંતો તો પ્રેમ ના પ્યાસા હોય ને ભાવના ના ભૂખ્યા હોય. અરે એને રાજી કરવા તો રાધે શ્યામ નું નામ જપાય ને દ્વારકાધીશ ના ગુણ ગવાય. રાધે શ્યામ નું નામ અને મારા રાજ માં મને તો એક જ નામ યાદ છે, દાડલ દાડલ ને દાડલ. ઘણી ખમાનદાર તને. હે અલખણી, આ તે કેવી આકરી કસોટી. આજે સાત સાત દિવસ અમારા આંગણે સાધુ સંતો ના પગલા નથી થયા. દાડલ દે, ચાર ચાર ગામના સીમાડા ફરી વળે, ક્યાંય સાધુ સંતના દર્શન ન થયા. આવો કોટવાડ, ભોજન નહીં લેવાય પણ મોઢામાં તુલસી પત્ર મૂકી અલગ ધણીને પ્રસાદ ધરીએ. કોઈ સાધુ સંત આંગણે પધાર્યા લાગે છે. પધારો સંતો, ધન ગણી ધન ભાયક પધાર. જય અલગ ધણી. અમારી ઝૂંપડી પાવર. ભગત, દાડલ ક્યાં છે? અમે તો દર્શન કરવા આવ્યા છીએ. હા, દર્શન તો તમારા જેવા સાધુ સંતો ના કરાય. પધારો સંતો, પ્રસાદ લેવા પધારો. દાડલ દે, ભોજન ની તમને ભૂખ નથી, છતાં તારા ઘર નો પ્રસાદ અમે લઈશું. પણ તે પહેલા તારે અમને એક વચન આપવું પડશે. અમારી ટેક જળવાતી હશે તો અમે પ્રાણ આપતા પાછી પાણી નહીં કરીએ. માગી લો મહારાજ. દાડલ દે, ભગત ના વચન માં તમે પણ બંધાયેલા રહેશો ને? મહારાજ, અમારા ખોળિયા જુદા છે પણ વચન તો એક જ છે. માંગી લો મહારાજ. જોજો, હો વિચારીને વચન આપજો. માંગી લો મહારાજ, આવી પળ પાછી નહીં આવે. આજે અમને માંગનારા મળ્યા છે ને તમને આપનારા. ખાંડાની ધાર માંથી પગ મૂક્યા પછી લથડવાનો ભો ન હોય મહારાજ. છતાંય આજ ખીમરો અને દાડલ દે બે આપને વિનવે છે, આજ્ઞા કરો. માગી લો મહારાજ. દુહાઈ છે તમને અલગ ધણીને, વચન આપીને અમે વિશ્વાસઘાત નહીં કરીએ. તો ખીમડિયા કોટવા, હું માગું છું દાડલ દેનો હાથ. મહારાજ, તો કહી દો કે તમારું વચન મિથ્યા એટલે ચાલતો થાઉં. થોભી જાઓ મહારાજ, હવે એમ ખાલી હાથે ન જવાય. ભગત, મારો હાથ ઝાલીને સોંપી દો આ સાધુને. યાદ છે ને વચન ખાતા રાજા હરિશ્ચંદ્રે તારામતીને વેચી હતી?
એનો આપણને સંતાપ નહીં થાય દાડલદે, પણ એ પહેલા મહારાજ હું આપને એટલું પૂછું, આપને દાડલદે ની ઓળખાણ છે ને? અરે લાખ સ્ત્રીઓ વચ્ચે હું દાડલ ને ઓળખી કાઢું. એમ તો ઓળખી લેજો હો મહારાજ, ક્યાંક તમારી આંખ તમને દગો ના દે. આ ઉભા દાડલ દે લ્યો, લઈ જાઓ. મહારાજ ઓળખી લે. તમારા પુણ્યનો પ્રતાપ છે, અલખ ધણીએ ભક્તોની આબરૂ અને વચન બે નિભાવ્યા. હઠ ના મહારાજ, દાડલને રાજાને ત્યાં રહેવા મોકલી. આ શું બોલો છો જીવા? સંતો ને ભક્તો તો પ્રભુનું વાયક આવે ત્યારે રાજા ને રંક બેઉને ત્યાં જાય. વાહ ભગત ના દીકરા વાહ, તારી માં ત્યાં ભજન ગાવા નહોતી ગઈ સમજ્યો? ઈ તો રાજાનો ઢોલિયો રાજી રાખવા ગઈ હતી. હા અરે રે દયાળુ, આવું બોલીને પાપમાં ન પડો. તમને ને મને જન્મ આપનારી માં તો સૌની પૂજનીય કહેવાય. મારી માની હમે જાય છે, મારો તો હોય ટોપાટ લાકડી. ભાઈઓ, ખાંડાના ખેલ તો ખૂબ ખેલ્યો છું, હવે તો રાખ થઈને રહેવું છે. હથિયાર ન ઉપાડવાનું તો મેં નિયમ લીધું છે. લ્યો, તમને સૌને યોગ્ય લાગે એમ કરો. એટલે જોઈ હું રહ્યા છો. દાડલમાં પાઠનું વાયક લઈને આવ્યો છું, અષાઢી બીજનું સામયું છે. ભલે ભાઈ, ખોટવાડ આવે એટલે આપણે પ્રયાણ આદરીએ. ખોટવાડ કેમ ના આવ્યા? ક્યાં હશે ખોટવાડ? અરે આ તો ખોટવાડ! ઓહો, એ ગાય માતા, હું કઈ મારવા નથી આવ્યો, હું મદદ કરવા આવ્યો છું. આ તમારા સિંગડા ઓમનિકોર રાખો, ઓમનિકોર રાખો. ઓહો, હાલો બાપુ હાલો. અરે રે, આવી દિશા કોણે કરી નાખી? ભગત તો ધોળેશ્વર પાસે બેભાન પડ્યા હતા, કોઈ પાપીઓએ એને લાકડીઓનો મૂંડ માર માર્યો છે. કોણે કર્યો આ કાળો? કે કોણ હતા ગજબના કરનારા? ગજબ કરનારના નામ લઈએ,
એના કરતા જગતના સર્જન હારાના નામ ન લઈએ? તાડલ દે, અલગ ધણીએ ઉપરવાળાનું નામ લેવા માટે તો આપણને બંનેને પીડા કર્યા છે. કેવી વસમી વેળા, એક તરફ આંગણે અલગ ધણીનું વાયર ને બીજી તરફ કોટવાળ પર જીવલેણ ખા. વાયક આવ્યું છે અલગ ધણીનું. જાઓ દાડલ, ખુશીથી વાયક જાઓ. તમને તમે એકલા મૂકે, જ્યાં સુધી આ ઘા કરનાર ના માથા નહીં ભાંગો ત્યાં સુધી ભક્તિ નહીં સૂજે. દાડલ, તમે જ મને તલવાર મુકાવી હાથમાં એકતારો લેવડાવ્યો, અને આજ તમે જ એકતારો મૂકીને હાથમાં હથિયાર લેશો. કોટવાર, મહાભારતના યુદ્ધમાં જ્યારે પોતાના ભગત પર ભીડ પડી ત્યારે ભગવાન જેવા ભગવાને પણ પોતાની પ્રતિજ્ઞા ભૂલી હાથમાં સુદર્શન ઉપાડ્યું હતું, ત્યારે હું તો કાચી માટીનું માનવી છું. ના દાડંતે, ના, તમે તો ધર્મના માર્ગના ભૂમિયા, અને શું ભૂમિયા જ માર્ગ ભૂલશે? નહીં દાડલ દે, નહીં દાડલ દે. જાઓ દાડલ દે, જાઓ અલગ ધણીના વાયથી ખુશી થી જાઓ. મારાથી તો આપણને લઈને ને આપ પુગાર એમ નથી, પણ સૌ સંતોને સૌ ભક્તોને મારા ખૂબ હેત થી પાયલ આગળ કહેજો. અષાઢી બીજ નો હક્તો છે એટલે ભઠ્ઠીમાં આગ ના સળગાવાય ને એરણ માથે ઘણા ઘા ન હોય આજે તમને કોઈ ધરો હાંધી નહીં દે. ભાઈ, સંતો ના સામૈયા માં વાયકે જવું છે. એવી સત્વાદી ની દીકરી હોય ને તો લે આ કોળિયું ને હાંધી લે ધરો. જય અલગ થાળી. હું જ તારી માં. હે અલગ ધણી, તે મારા ભાગ્યમાં માં બનવાના આવાલેખ લખ્યા છે. આઈ
જેનું સામયું કરવા જાવ છો ને એ તો હાલી આવે છે છોકરું જણીને. આઈમા દાળ દે તો છોકરું લઈને આવે છે. વીરે સાચું બોલા, છોકરું કોનું છે? પછી દેલવી નગર માં પગ મૂકજે. આ બાળક તો અલગ થયું. સાંભળો છો ને સૌ, અલખનો ધણી આમ છોકરા દેતો હોત ને તો કોઈ ઘર સંસાર જ ન માંડે. સાચું બોલાનો બાપ કોણ છે? મો સંભાળીને બોલ નાનજી. સમતા રાખો આઈમા, જગતે તો સતી સીતા માથે હાલ ચડાવ્યું. હવે સતી સીતા હો તો દે પારખું. હું જરૂર અગ્નિ પરીક્ષા આપીશ. હવે એમાં કઈ મોટી વાત છે? એ તો સતી સીતાએ આપી હતી, એનાથી આકરી કસોટી માંથી પાર ઉતરતો તું સાચી સતી. ઝેરનો કટોરો લાવ. હળહળ પી જ. અરે મીરાએ ઝેર પીધું ને અમૃત થઈ ગયું ને ત્યારથી મને ઝેર ઉપરથી વિશ્વાસ જ ઉઠી ગયો. તો પછી તમે જ કહો કઈ કસોટી આપી? આ છોકરાને મચ્છુને ઓલે કાંઠે મૂકી આ કાંઠેથી તું પાણી ઉપર પગલા માંડીને ત્યાં પોક તો અમે માનીએ કે તું પવિત્ર છો. બોલ, હે કબૂલ? કબૂલ છે મને. તમારા દર્શન માટે આવ્યો છું દાડલ દે. પાણીમાંથી બહાર આવો જલપરી. પાછો વળી જા રાવણ, રામ નામની કંઠી બાંધી કાળો કેર કરવા આવ્યો. મોડો ફેરવી લેજે રાજા, મારા આંગ માથે અડધા જ વસ્ત્ર. એટલે તો વાવમાં આવ્યો છું. કહો તો નાવા પડું, ગળે બત ભરીને સત્સંગ કરીએ, સંગ કરીએ. રાવત રણછી, તારું કાળું મોઢું લઈને વાવની બહાર આવ. ધર્મનો વંચળો ઓઢી અધર્મ આચરવા બેઠો. ભટ નુકરા, સતીનો છેડો તણવા આવ્યો. જેને હાથ ચાલી હરિનો માર્ગ બતાવ્યો એને જ માથે વિશ્વાસઘાત. વાવ કુવામાં નાતી સ્ત્રીને જોઈને મોટા મુનિવરના મન ડગે ત્યારે હું તો રાજા, ધરતીનો ધણી. તારે પગલે આ ધરતી અપડાય છે રાવત, તારા પડછાયા થી પૃથ્વી લોહી ના આસુડા પાડે છે. હઠ નુગરા, આ શું કર્યું? હંસ જાણીને અમે તો તને માન સરોવર ને કિનારે ઉતારો દીધો. કોઠવા સાપ ના રાફડે આપને સદધર્મ ના સ્વાતિ નો મેહ વરસાવ્યો. અરે રાવત, માં ની મર્યાદ માથે પગ મેલી, મારા ઉઘાડા આંગ માથે તારી વાસના ના તીર તાક્યા. અરે એટલા માટે તો દાડલ મેં કંઠી બંધાવી હતી, કપાળે ભભૂતનું તિલક કર્યું હતું, તમારા શુદ્રના ઘરનો પ્રસાદ ખાધો હતો, તમારે આંગણે ભિખારી થઈને આવ્યો. યાદ રાખજે દાડલ, અને એક દિવસ મારી બનાવીને જ રહી. દાડલ દે, મને માફ કરજો. સાધુ અને શૈતાનને ઓળખવામાં મેં ભૂલ કરી છે. સ્વામી, લ્યો આરતી. આરતી! બાપુ, આપ તો ઢેલડી નગરના ધણી છો, હું આપનો ચાકર, મેં આપનું અન્ન ખાધું છે, છતાંય નાને મોઢે મોટી વાત કરું છું. બાપુ, આ તો આરતીની જોત, એને માથું નમાવી એના આશીર્વાદ લેવાય, એને આમ ઠોકરે મારશો તો આ રાજ ને રાજ ગાદી બે બળીને ભસ્મ થઈ જશે. તું 3% નો માણસ મને ઉપદેશ આપે છે? ભલે માર્યો બાપુ, તમારું અન્ન ખાધેલા મોઢા માટે ફૂલોનો વરસાદ ન હોય, એની ઉપર તો તમાચાના મારા જ ચોભે.
માં હવે મને રજા દો, આ રાજમાં હવે રહેવા એવું નથી. એ જગ્યાએ આરતીના અપમાન થતા હોય, એ મહેલ હોય તો મથાણ થઈ જાય ને પછી એમાં નાચે કાળના પેટાળમાંથી પેદા થયેલા કાળમાં કંકાલો. એ વિનાશ ભેગું મારે નથી બળવું, માં મને રજા દો. આવો દાડલ દે, આ બેડલું આજે ખેમડાના ઝૂંપડે નહીં, રાવત ત્રણસીના રાજગઢમાં ઉતારો. આવો દાડલ દે, તમને રાજગઢ નો માર્ગ બતાવું. મેં તો એક જ માર્ગ જોયો છે રાવત, અલગ ધણીના ઘર. એ સિવાય બીજા માર્ગે મારા પગલા ન હોય. દાડલ, હવે તો હું જ તારો ધણી. રાવત, મારો માર્ગ મેલીને જતો રહે, તને શ્રાપ આપું તો મારું સાધુ પણુલા છે. જતો રે રાવત, નહીં તો મારે આ ભેગ ની ભગવી ચાદર ઉતારી ભવાની નું રૂપ ધારણ કરવું પડશે. ને ભવાની એટલે તો લોહીના ખપ્પર ભરનારી. બીક બતાવે છે. જાદુગરણી, બંધ કરતા જાદુના ખેલ. સમેટી લે તારી માયા જાળ, સમેટી લે. સતી, સતી માં, જોજો શ્રાપ ના આપતા મારા સેતાના સ્વાગની ભીખ માંગુ છું. રાજાના અવગુણ હૃદયનો દરજો સમ્રદ સંત, તમારા પગમાં પાલો પાથરું છું માં. સંતો અને ભક્તો એટલે તો આશીર્વાદની પુનિત ગંગા. સાધુ અને સંતોના હૃદયમાંથી તો અમૃતની સરવાણી વહેતી હોય માં. તમારી પાસે હું માફી માંગી આશીર્વાદ અમૃતની ભીખ માંગુ છું માં, ભીખ માંગુ છું માં. તમારી આંખમાંથી અગન નહીં, અમૃતની વાદળી વરસાવ માં, અમૃતની વાદળી. આજ તારા લોહી સતીના પગ ધોવ તો તને ગત ગંગામાં લેવાની મેં કરેલી ભૂલ નો પસ્તાવો પૂરો ન થાય. શું કરું, સત ધર્મ ની દુહાઈ તારા શરીર ને આ તલવાર ની વચ્ચે આણ બનીને ઉભી છે, અને જો લોહી થી આ ધરતી ભીંજાય તો અમારો સદ ધર્મ લાજે, અમારા ગુરુજીને ગાળ બેસે. બેટા દાડલ, બેડાનો ભાર હળવો કરો, ઘેરે હાલો. આઈ માં, હવે અહીંથી એકઈ ડગલું ન ભરે. મુગરાએ મારો છેડો છાલ્યો છે, બેડાના નીર અભરાયા છે. કોટવાર, સમાધિ ખોદા, જે ધરતીની ખોળે જન્મ લીધો એ ધરતીની ખોળે સમાવાનો સમય આવી ગયો છે. સંતોની તેડાઓ. દાડલ દે, અમને એકલા મૂકીને અલખના દરબારમાં જાશો? તમારા સત્સંગ અને સત્વારા વિના અમે કોના આધારે આયખું પૂરું કરીશું? કોટવાર, સતી, તમારી વિદાય પછી ખેમડાને આ ધરતી ખાવા ધાશે. મારી તો તમે જ ભક્તિ છો, તમે જ મુક્તિ છો. આગને આપો સતી, અલખને આગને સાથે સિધાવીએ. જેસલ તોરલની જેમ ભક્તિને માંડવે, સાથે પોખાઈએ. સતી તોરલ અને જેસલ પીરનું ભજન યાદ કરો દાડલ દે. લીધા લગ્નને કીધા છાંટણા, બાંધી છે વિવાહની હોડ. કન્યાએ કેસરિયા વાઘા પહેર્યા, મીંઢોળ બાંધ્યા છે કઈ જેસલ ને હાથ. ભલે કોટવાર, સ્વર્ગ ને સીમાડે ભેળા જઈશું. ભક્તો, સંતો અને ગત ગંગા ને તેડાવો. નુગરાએ મારો છેડો છાલ્યો છે, બેડલાના નીર અભરાયા છે. નુગરાએ મારો છેડો છાલ્યો છે, બેડલાના નીર અભરાયા છે. તારા પગલે આ ધરતી અભડાઈ છે રાવત, તારો પડછાયો પડવાથી આ પૃથ્વી લોહીના આંચુડા પાડે છે. તારા પગલે આ ધરતી અભડાઈ છે રાવત, તારો પડછાયો પડવાથી આ પૃથ્વી લોહીના આંચુડા પાડે છે. નાનજી,
ते मने भान भुलाव्यो, बाप ना पंथे ते मने पगला बंडाव्या, मारा अंतरमा वासनानी होई ते सळगावी छे। अंधाते मने माफ करो, अन्याय ने अंधकार मा ते मने पगला बंडाव्या छे। तारा जेवारी संगे मैं सती नारी नो पालो पकड़वानु पाप करियो। माफ करो अंधाते, माफ करो। अरे तारा जेवा हजूरियों ना पापे तो कई के राजाओं ने राजवीरू सत्यानाश वही। तेरी को जाओ ले जाओ अक्का मुखाने अने पूरी नो का कोटड़ी मा एवी कारमी सजा कर जो के आखी जिंदगी निभाया करे। तेरी नगर ना गादी वारस ने माते हाथ मुकी आशीर्वाद देता जाओ। सतीमा, मारा अपराध माफ करो। सतीमा, मारा अपराध माफ करो। मारी आंखें वास्ता ने विकार ना पड़दा पड़या हता, मारा भीतर मा वास्ता ना का नाक फूफाड़ा मारता हता। तू तुम्हारा संत स्वरूप ने न ओळखी शक्यो, मां राजा मटी तुम्हारे पासे भक्ति दी भीख मांगू छू। मां आ भाग्या ने उद्धार नो उपदेश आपो। मां उद्धार नो उपदेश आपो। रावत रणसी एक मने अलखनी आराधना करजो, परत त्रिमा जनेतानु स्वरूप जोजो। सिंहासनना अभिमान माथी जागी साधु संतोनी सेवा करजो। कोटवाळ, जता जता मारो उद्धार करता जाओ। भाव सागर मा डूबती मारी बेडली ना सुकारी थई पार उतारता जाओ। कोटवाळ, मारो उद्धार करता जाओ। उद्धार अलख धणी करशे छे, पस्तावाना पुनी झरणामा तमारा पाप धोवाई गया छे रावत। पण मारी एक विनंती मानशो, आ गत गंगानी हाजरी मा अमारी समाधि मा साच फरमान नी सौथी पहली माटी तमारा हाथे नाखजो। कोटवाळ, हा रावत, जेथी आ पृथ्वी ने पाटले जा सुधी संतो रहशे, संत वाणी नी गंगा वहती रहशे, त्या सुधी खिमड़ियो कोटवाळ, सती दाडल दे अरे रावत रणशी नु नाम साथे बोलाए। गत गंगा दे जो फरमान।